गुड मॉर्निंग स्टूडेंट, जय स्वामी नारायण। सब्जेक्ट ऑटोमोबाइल ट्रांसमिशन मैकेनिज्म। इन दिस सब्जेक्ट लास्ट टाइम प्रीवियस लेक्चर वी आर डिस्कसिंग अबाउट द रियर एक्सल असेंबली। लास्ट लेक्चर की अंदर आ सब्जेक्ट में आप यूनिट नंबर 5 रियर एक्सल असेंबली आप कम्प्लीट करूँ थूँ। आज आप टूडेज वी आर गोइंग अबाउट दिस नेक्स्ट न्यू यूनिट स्टार्टिंग द यूनिट नंबर 6। फ्रंट एक्सल एंड स्टीयरिंग मैकेनिज्म। नेक्स्ट आप 6 नंबर जो चैप्टर है फ्रंट एक्सल एंड स्टीयरिंग मैकेनिज्म आज आप स्टार्ट करीशू। एनी अंदर सौथी पहला आप जोशू के व्हाट इज फ्रंट एक्सल। फ्रंट एक्सल शू है? एंड देर फंक्शन्स, एनु फंक्शन शू हो जुए। तो आप रियर एक्सल यूनिट नंबर 5 की अंदर स्टूडेंट्स डिस्कस कर चुक्या रियर एक्सल, जेनी अंदर आप जुड़ू कि रियर एक्सल एसेम्बली में कया कया कॉम्पोनट आए, रियर एक्सल एसेम्बली कई रीतना कंस्ट्रक्शन एनु हो, पर्पज शू हो, एंड विच कॉम्पोनट आर सपोर्टेड ऑफ द रियर एक्सल, रियर एक्सल क्या क्या कॉम्पोनट सपोर्ट करे, एंड विच कॉम्पोनट आर फिटेड ऑन द रियर एक्सल, रियर एक्सल पर क्या क्या कॉम्पोनट फिट कर। आज स्टूडेंट अपने नवा चैप्टर यूनिट नंबर 6 की अंदर से अपनी फ्रंट एक्सल, फ्रंट एक्सल हमें स्टडी करवानी हो। तो सौथी पहले जोई लीए कि आप बे टाइप ने एक्सल स्टूडेंट स्टडी कर चुके हैं। देर इज अ 2 टाइप्स ऑफ एक्सल, जेनी अंदर एक थी लाइव एक्सल और बीजी थी डेड एक्सल। तो आप रियर एक्सल जो बनी चुके हैं ते हती आपणी लाइव एक्सल इन केस ऑफ फ्रंट एंजीन एंड रियर व्हील ड्राइव। आगळ एंजीन आपेल होय अने एनी एंजीन नो पावर अने टॉर्क पाछळ रियर व्हील ड्राइव उपर आपणे जे ट्रांसफर करीए छीए तो ए केस ने आपणे लाइव एक्सल कहीशुं। ज्यारे बीजी जे आगळनी एक्सल छे एटले के फ्रंट एक्सल जे छे जे तमे अहींया फिगरमां जोई शको छो, आ आपणो फ्रंट पोर्शन ऑफ दी एक्सल छे, फ्रंट पोर्शन ऑफ द व्हीकल छे। व्हीकल ना आगना बे व्हील पर जे आ एक्सल जे तमने देखाय छे ते छे आपणी फ्रंट एक्सल। तो आ फ्रंट एक्सल ए केवी बनशे? डेड एक्सल। तेना जे आपणे फंक्शन्स जोवाना छे, तो सौथी पहला फंक्शन्स नी वात करीए तो वाहनना आगळना भागनो जे लोड होय छे ते कैरी करवानुं काम करे छे फ्रंट एक्सल। तो पहलो पर्पज शू है फ्रंट एक्सल? टू कैरी द लोड ऑफ फ्रंट साइड ऑफ व्हीकल। सैकेंड के तेना उपर आवता बेन्डिंग लोड और ब्रेकिंग टॉर्क, अहीं ब्रेक पर लगवाली हे आगना बने व्हीकल में, अने आगर जी कोई थ्रस्ट एर रेजिस्टन्स लगे ग्रेडियंट रेजिस्टन्स लगे बदाज रेजिस्टन्स एब्जॉर्ब करते फ्रंट एक्सल। ब्रेक मरी है तरह जो ब्रेकिंग टॉर्क जनरेट हे तो एब्जॉर्ब करते फ्रंट एक्सल। नेक्स्ट जुए कि रोडनी अनियमितता कारण जो वाइब्रेशन और शॉक जो लागसे फ्रंट साइड तो एब्जॉर्ब करते फ्रंट एक्सल। आगर थी सपोज के कोई तमारे रोड खाडो टेकरा वालो है तो आगर थी कोई थ्रस्ट लगे अथवा तो कोई साइड थी साइड थ्रस्ट लगे तो एब्जॉर्ब करने काम कौन करते? तो कि फ्रंट एक्सल। नेक्स्ट कि फोर व्हील ड्राइव में फ्रंट व्हील ड्राइव में रोड व्हील ने पावर पूरा पड़े छे। जे केसनी अंदर फ्रंट एंजीन फ्रंट व्हील ड्राइव होय तो एनी उपर ट्रांसमिशन सीस्टम अहींया आके आखी फिट करवामां आवशे। एंजीन आगळ होय छे तो एंजीनो लोड कैरी करशे, गियरबॉक्स पण आगळ आवशे तो गियरबॉक्सनो क्लचनो लोड पण कैरी कोण करशे? फ्रंट एक्सल। एनी अंदर प्रोपेलर शाफ्ट आवशे नहीं। कया केसमां? फ्रंट एंजीन फ्रंट व्हील ड्राइव। अत्यारनी जो के लेटेस्ट मॉडर्न व्हीकलनी अंदर घणी बधी टाइपनी आवी ड्राइव यूज थाय छे पर रेर मोस्ट ऑफली जूना व्हीकल नी अंदर जे लाइव एक्सल बनती थी ते हती आपणी रियर एक्सल, पण अत्यारना मॉडर्न व्हीकल नी अंदर लाइव एक्सल फ्रंट एक्सल पण होई शके छे कि जेनी अंदर एंजीन गियरबॉक्स
ट्रांसमिशन सीस्टम बधा ज पार्ट जे छे फ्रंट एक्सल पर लगावेला होय छे अने ते फ्रंट एक्सल पोते जाते कैरी करतु होय छे ते बनशे लाइव एक्सल आपणी फ्रंट एक्सल ए केसनी अंदर लाइव एक्सल बनशे। तो बीजू के स्टेरिंग मिकेनिजम आखी जे तमने अहीं देखाय छे चेप्टरनुं नाम छे स्टेरिंग मिकेनिजम ते आखे आखी क्यां लगावेली छे स्टूडेंट फ्रंट एक्सल पर। तो स्टेरिंग मिकेनिजम ने पण सपोर्ट करवानुं अने जग्या पूरी पाड़वानुं काम करे छे फ्रंट एक्सल। फ्रंट एक्सल पर स्टेरिंग मिकेनिजम पण लगावामां आवे छे। જ્યારે લાઇવ એક્સલ તરીકે વર્તે ત્યારે ડ્રાઇવિંગ ટોર્કનું પણ એબ્ઝોર્પ્શન કરતું હોય છે જે કેસની અંદર એટલે કે ફ્રન્ટ એન્જિન ફ્રન્ટ વ્હીલ ડ્રાઇવ કેસની અંદર ફ્રન્ટ એક્સલ જ્યારે લાઇવ એક્સલ બને છે તે કેસની અંદર તમારે જ્યારે ડ્રાઇવિંગ ટોર્ક ક્રિએટ થાય ઓન રોડ ઉપર જ્યારે ડ્રાઇવ કરી રહ્યા હોય ત્યારે જે ડ્રાઇવિંગ ટોર્ક જે જનરેટ થાય છે તે પણ અહીંયા એબ્ઝોર્બ કરે છે ફ્રન્ટ એક્સલ। तो आ वात थई फंक्शन आजनो तमारो पहलो क्वेश्चन्स रहेशे फंक्शन ऑफ फ्रंट एक्सल। फ्रंट एक्सल नो तमारो क्वेश्चन्स जेने आपणे फंक्शन नी वात करी। नेक्स्ट हवे जोईए सेकंड क्वेश्चन स्टेरिंग लिंकेज। फ्रंट फर्स्ट क्वेश्चन आपणे जोयो सेकंड क्वेश्चन स्टूडेंट आजनो तमारे ए जोवानो छे स्टेरिंग लिंकेज। મિકેનિઝમ સ્ટેરિંગ લિંકેજ મિકેનિઝમની વાત કરીશું તો અહીંયા મેં તમને જે ફિગર બતાવેલી છે તે છે સ્ટેરિંગ લિંકેજની। વન બાય વન આપણે હું નોમિની કલ્ચર કરું છું, ખાસ સ્ટુડન્ટ અહીંયા ધ્યાનથી જોજો, વધારાનું પહેલાં હું ઇરેજ કરી દઉં છું એટલે તમે કન્ફ્યુઝન ના થાવ। સ્ટેરિંગ લિંકેજની આકૃતિ દોરી સમજાવો, આવો ક્વેશ્ચન્સ આવે છે અને બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે જીટીયુ એક્ઝામ માટે। ક્વેશ્ચન્સ પહેલાં રાઇટ ડાઉન કરી લો। ડ્રો ધ લાઇન ડાયાગ્રામ ઓફ સ્ટેરિંગ લિંકેજ મિકેનિઝમ, સ્ટેરિંગના ભાગો દર્શાવો, સ્ટેરિંગની આકૃતિ દોરી, સ્ટેરિંગ મિકેનિઝમની આકૃતિ દોરી, તેના ભાગો દર્શાવો, એવો પણ ક્વેશ્ચન્સ ઘણીવાર આવે છે। તો અહીંયાથી સૌથી પહેલાં સ્ટાર્ટ કરીશું આપણે। આ છે તમારી સ્ટબ એક્સલ, જે તમારો એક્સલનો એક એન્ડ તમારા વ્હીલ હબ સાથે જે લગાવેલ હોય છે એ પાર્ટ્સને આપણે કહીશું સ્ટબ એક્સલ। બીજું જે વાત કરીશું આપણે આ છે તમારું એક્સલ બીમ, ફ્રન્ટ એક્સલ બીમ, અહીંયા તે તમારે લગાવેલું હોય છે જે તમારે ટો ઇન ટો આઉટ સેટ કરવા માટે હોય છે, જે વ્હીલ હબ સાથે લગાવેલું હોય છે તેને કહીશું આપણે કિંગ પિન એન્ડ ધીસ ઇઝ અ વ્હીલ, આ આપણું વ્હીલ છે। હવે જોઈએ આ છે તમારો બોલ જોઈન્ટ, બીજી નેક્સ્ટ વાત કરીએ તો આ છે તમારો ટાઈ રોડ, જેના બીજા નામથી ઓળખીએ તો ટ્રેક રોડ પણ કહેવાય છે। ઓકે, આટલી ખબર પડી છે સ્ટુડન્ટ, બે વ્હીલ છે, બે વ્હીલ કોની પર લગાવેલા છે એક્સલ ઉપર, કઈ રીતના ફિટ કરેલા છે સ્ટબ એક્સલથી, સ્ટબ એક્સલમાં શું લગાવવામાં આવે છે કિંગ પિન, ઇન્કલિનેશન કિંગ પિન લગાવવામાં આવે છે, આ વ્હીલ છે, આ તમારો બોલ જોઈન્ટ છે જેને ટાઈ રોડ પણ આપણે કહીશું અથવા તો ટ્રેક આર્મ પણ આપણે કહીશું, અને બીજા કયા નામથી ઓળખાશે સ્ટુડન્ટ ટ્રેક આર્મ, ટ્રેક આર્મ રોડ પણ કહીશું આપણે, જ્યારે પણ કેસ્ટર કેમ્બર એંગલ એ બધી વસ્તુ તમને આગળ સમજાવીશ। તમે વ્હીકલમાં ઘણીવાર એક સાઈડ પુલ થતી હોય છે, વ્હીકલ ઓન રોડ ઉપર તમે વ્હીલ વ્હીકલ રનિંગ કરતા હોય, તમારું વ્હીકલ લઈને તમે જતા હોય ને તમારે ઘણી બધી કમ્પ્લેન આવતી હોય છે કે સ્ટેરિંગ એક સાઈડ ખેંચાઈ જાય છે, વ્હીકલને સ્ટેરિંગ તમે ખુલ્લું મૂકો તો વન સાઈડ તમારે લેફ્ટ સાઈડ કે રાઈટ સાઈડ તમારું વ્હીકલ પુલ થઈ જતું હોય છે, તો એનું શું રીઝન હોય છે કે તમે એ વખતે શું કરાવો કે વ્હીલ બેલેન્સિંગ કરાવવું છે, વ્હીલ એલાઇનમેન્ટ કરાવવું છે, તો આ વ્હીલ બેલેન્સિંગ અને વ્હીલ એલાઇનમેન્ટ એ તમારે આ ચેપ્ટરની અંદર સ્ટડી કરવાનું છે। તો એના માટે જે કોમ્પોનન્ટ હોય છે તમારે સ્ટિયરિંગ મિકેનિઝમ, વર્કિંગ પ્રિન્સિપલ ઓફ સ્ટિયરિંગ, એકરમેનનું સિદ્ધાંત તમારે સમજવો પડે, રાઈટ? તો એ એકરમેન પ્રિન્સિપલ ઉપર કામ કરતું હોય છે સ્ટિયરિંગ મિકેનિઝમ। એ પહેલાં આપણે સ્ટિયરિંગ મિકેનિઝમનું કન્સ્ટ્રક્શન અહીંયા જોઈએ છીએ, એ સમજીએ પછી એનું વર્કિંગ પ્રિન્સિપલ સ્ટુડન્ટ સમજીએ, રાઈટ? તો અહીંયા સ્ટિયરિંગ મિકેનિઝમની અંદર ફ્રન્ટ એક્સલ, ફ્રન્ટ એક્સલ વ્હીલ સાથે સ્ટબ એક્સલ દ્વારા લગાવેલું હોય છે, વ્હીલ હબ હોય છે,
व्हीलब ऊपर किंगपिन मारेली हुए छे, एमांथी बे रोड निकळ छे। एमां पहेलो रोड जे छे एने टाई रोड कहेवामां आवे छे, जेनी ऊपर स्टीयरिंग नी लिंकेज फिट करवामां आवे छे, अने बीजो एक नानो रोड हुए छे तेने ट्रेक आर्म कहेवामां आवे छे। हवे आ छे तमारी स्टीयरिंग लिंकेज, સ્ટેરિંગ નો શાફ્ટ, અને આ છે તમારો સ્ટેરિંગ ગિયર બોક્સ। અને આ સ્ટુડન્ટ શું છે તમને બધાને ખબર જ છે, સ્ટેરિંગ વ્હીલ જે ડ્રાઈવર રોટેટ કરે છે। અને આ જે સ્ટેરિંગ વ્હીલ સાથે જે શાફ્ટ લગાવેલો હોય છે જે ગિયર બોક્સમાં જતો હોય છે તેને કહીશું આપણે સ્ટેરિંગ કોલમ, જે તમને વ્હીકલમાં બહાર દેખાતો હોય છે આગળના અંદરના પોર્શનમાં સ્ટેરિંગ કોલમ। તો આ આખી મિકેનિઝમ જે સ્ટુડન્ટ થઈ તેને આપણે કહીશું સ્ટેરિંગ મિકેનિઝમ। પાઠ સૌથી પહેલાં સમજાવી દઉં, જોઈ લો અહીંયાથી અંદરથી વાત કરીએ। હવે સ્ટેરિંગ વ્હીલ તમે બધા જાણો છો જે શું કરે છે, રોટરી મોશનમાં આપણે ફેરવીએ છીએ, રોટેટ કરીએ છીએ, રોટરી મોશનમાં કન્વર્ટ કરીને સ્ટેરિંગ લિંકેજ શું કરે છે, એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરે છે। રોટરી મોશનમાંથી એંગ્યુલર મોશનમાં આપણે સ્ટેરિંગ મિકેનિઝમ કન્વર્ટ કરે છે, કારણ કે વ્હીલ સ્ટેરિંગનું કામ શું હોય છે સ્ટુડન્ટ, સ્ટેરિંગનું ફંક્શન શું છે કે વળાંક લેતી વખતે વ્હીલને ટર્ન લેવાનું। આ જ્યારે સીધું રોડ ઉપર જતું હોય ત્યારે આવી રીતના, પણ જ્યારે વળાંક આવે ત્યારે તમારા વ્હીલ આવી રીતના કંઈક ટર્ન થશે। તો આ વ્હીલને વળાવવા માટે, વ્હીલને વળાંક લેવા માટે તમારે સ્ટેરિંગને તમે રોટેટ કરો છો, પણ તમે સ્ટેરિંગને તમે રોટેશન મોશન કરો છો, તો રોટરી મોશનનું એંગ્યુલર મોશનમાં અહીંયા કન્વર્ટ થાય છે, તો તે કામ કરે છે આ જે તમારું ઇમ્પોર્ટન્ટ પાર્ટ જે છે તે સ્ટેરિંગ ગિયર બોક્સ। તો સ્ટેરિંગ ગિયર બોક્સનું અહીંયા ફંક્શન મેઇન ઇમ્પોર્ટન્સ છે સ્ટેરિંગ મિકેનિઝમમાં, કે રોટરી મોશનનું એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરે છે। હવે પાર્ટ્સ વન બાય વન સમજીએ। સ્ટેરિંગ વ્હીલ જે તમે રોટરી મોશનમાં ફેરવો છો, રોટેટ કરો છો, સ્ટેરિંગ કોલમ એની સાથે એ પણ રોટેટ થતું હશે। સ્ટેરિંગ કોલમ તમારે ટોર્ક તમારો ટ્રાન્સફર કરે છે, તમે જે એફર્ટ આપ્યો હોય જે તમારો આગળ ટ્રાન્સફર કરે છે સ્ટેરિંગ ગિયર બોક્સમાં। નેક્સ્ટ વાત કરીએ હવે સ્ટેરિંગ ગિયર બોક્સની। સ્ટેરિંગ ગિયર બોક્સનો અહીંયા મેઇન પર્પઝ શું સ્ટુડન્ટ, કે રોટરી મોશનનું એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરે છે। સ્ટેરિંગ ગિયર બોક્સ આપણે આગળ સમજીશું કે કયા કયા ટાઈપને વપરાય છે એ આપણે ડિટેલ્સમાં નેક્સ્ટ ટોપિકમાં જોઈશું, ટાઈપ્સ ઓફ સ્ટેરિંગ ગિયર બોક્સ। પણ અહીંયા સામે સમજી લો કે કોઈ પણ ટાઈપનો સ્ટેરિંગ ગિયર બોક્સ હોય એનું મેઇન પર્પઝ શું છે સ્ટેરિંગ મિકેનિઝમમાં, કે રોટરી મોશનનું એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરવાનું। હવે જે એંગ્યુલર મોશન સ્ટેરિંગ લિંકેજ દ્વારા કન્વર્ટ ક્યાં થાય છે, અહીંયા જો તમે લગાવેલી છે તો આ સાઈડ ટર્ન લેવાનું હશે તો આ સાઈડ ફોર્સ આપશે, એટલે તમારું આ વ્હીલ છે તમારું આ સાઈડ ટર્ન લેશે, આ સાઈડ તમારે ટર્ન લેવાનું હોય તો આ સાઈડ ફોર્સ જનરેટ કરશે, તો તમારો આ રોડ તમારો આ સાઈડ ખેંચાશે। તેવી રીતના સ્ટેરિંગ જે હોય છે તે રેક એન્ડ પિનિયન ટાઈપ સ્ટેરિંગના પણ ઘણા બધા પ્રકાર છે, સ્ટેરિંગ મિકેનિઝમના પણ ઘણા બધા ટાઈપ્સ છે, પણ અહીંયા જે સિમ્પલ જે હોય છે અહીંયા ગિયર લગાવેલો હોય છે અને આની ઉપર એક શાફ્ટ લગાવેલો હોય છે, એટલે આ ગિયર તમારું આમ રોટેટ થાય તો તમારું વ્હીલ આ સાઈડ રોટેટ થશે, આ વ્હીલ તમારું આ સાઈડ રોટેટ થાય તો તમારે આ શાફ્ટ છે આ સાઈડ મૂવમેન્ટ થશે। તો લેફ્ટ અને રાઈટ, લેફ્ટ અને રાઈટ સાઈડ તમારે આ પ્રમાણે તમે જે સાઈડ તમારે વળાંક લેવો હોય એ સાઈડ તમે ઇઝીલી એને ટર્ન કરાવી શકો છો। તો સ્ટુડન્ટ અહીંયા આપણે વાત કરી ટ્રેક આર્મની અને ટાઈ રોડની। હવે નેક્સ્ટ કોમ્પોનન્ટ જોઈએ કિંગ પિન। કિંગ પિનનું અહીંયા શું ફંક્શન છે કે એક્સેલ ઉપર વ્હીલ હબ સાથે ફિટ કરાવવા માટે અને એંગ્યુલર મોશનમાં પાવર ટ્રાન્સફર કરવા માટે કિંગ પિનનું ફંક્શન છે। વ્હીલનું ફંક્શન તો તમે જાણો છો વ્હીકલને મૂવ કરાવવા માટે, ફ્રન્ટ એક્સેલનું ફંક્શન આપણે આગળ ડિસ્કસ કરી ચૂક્યા અહીંયા કે વોટ ઇઝ ધ ફંક્શન ઓફ ફ્રન્ટ એક્સેલ। જેટલા પણ ફંક્શન છે બધા તમારે બે માર્ક્સની અંદર પણ ક્વેશ્ચન્સ આવી શકે છે, શોર્ટ ક્વેશ્ચન્સ પણ એની અંદરથી નીકળી શકે છે। તો સ્ટુડન્ટ આજે આપણે જોયું સ્ટેરિંગ મિકેનિઝમ, સ્ટેરિંગ મિકેનિઝમના મુખ્ય ફંક્શન શું છે સૌથી પહેલાં એ લખી નાખો, સ્ટેરિંગ વ્હીલની રોટરી મોશનમાં થી એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે, એટલે કે સ્ટેરિંગની રોટરી ગતિમાંથી
फेवरी ने स्टेरिंग ने चलावे छे एटले के व्हीकल ने चलावानुं काम करे छे। बीजुं जोईए तो गियर रिडक्शन आपीने स्टेरिंग करवा माटे ड्राइवरनो प्रयत्न घटाड़े छे, एटले के ड्राइवरनो एफर्ट पहेलाना ओल्ड व्हीकलमां स्टूडेंट तमे जोयुं होय तो ट्रक अने हेवी कॉमर्शियल व्हीकल पहेलानी गाड़ीओमां हता, मारुति 800 ने बधी तमे जूनी एम्बेसडरनी बधी जोयुं होय तो टर्न तमे लेता हता, આખું વ્હીલ તમે 3-4 આંટા ફેરો ને ત્યારે માંડ તમારું વ્હીલ તમારું ટર્ન લે। અત્યારના મોટા હેવી કોમર્શિયલ વ્હીકલમાં પણ હજુ જૂના ઓલ્ડ બસીસની અંદર તમે જુઓ જીએસઆરટીસી બસમાં ડ્રાઈવર આખો 3-4 વખત આમ સ્ટેરિંગ વ્હીલ આખું રોટેટ કરાવી દેશે ને ત્યારે તમારી બસ આમ ટર્ન મારશે। પણ અત્યારે લેટેસ્ટ મોડર્ન વ્હીકલની અંદર તો કેવું થઈ ગયું છે, પાવર સ્ટેરિંગ થઈ ગયા છે, તમારો ડ્રાઈવરનો એફર્ટ એકદમ લેસ એફર્ટ થઈ ગયો છે, તમે ખાલી આમ આગળ વધી ઈશારો કરો તો પણ તમારી વ્હીકલ એકદમ ફાસ્ટ ટર્ન લઈ લેશે, જો વધારે ટર્ન મરાવો તો વ્હીકલ તમારું સ્કીડ થઈ જાય, એટલું એકદમ ઇફેક્ટિવ સ્ટીયરિંગ મિકેનિઝમ અત્યારના મોડર્ન વ્હીકલની અંદર વપરાય છે, જેને કહેવામાં આવે છે પાવર સ્ટીયરિંગ। તો આપણે સ્ટીયરિંગ મિકેનિઝમ પણ ભણીશું કે સિમ્પલ ટાઈપનું કેવું સ્ટીયરિંગ મિકેનિઝમ છે, પાવર ટાઈપનું પાવર સ્ટીયરિંગની મિકેનિઝમની અંદર કયા કયા કોમ્પોનન્ટ આવે છે તે પણ આપણે ડીપની અંદર જોઈશું। પણ અહીંયા આપણે શું ડિસ્કસ કર્યું કે સ્ટીયરિંગ મિકેનિઝમની અંદર કયા કયા પાર્ટ્સ આવે છે એન્ડ એનું ફંક્શન શું હોય છે, તો કે ગિયર પહેલું ફંક્શન શું છે સ્ટીયરિંગ મિકેનિઝમનું, જે ડ્રાઈવર એફર્ટ આપે છે તે કયો એફર્ટ આપે છે, રોટરી મોશન, તો રોટરી મોશનમાંથી એંગ્યુલર મોશનમાં ટ્રાન્સફર કરવાનું કામ કરે છે। બીજું ફંક્શન શું છે, ગિયર રિડક્શનનું, કે તમારે એફર્ટ જેટલું બને જેમ બને એમ તેમ તમારે ડ્રાઈવરને લેસ એફર્ટ આપવો પડે, જેમ બને એમ ઓછો એફર્ટ આપવો પડે તેવું તમારું કામ કરે છે સ્ટીયરિંગ ગિયર બોક્સ। તો સ્ટુડન્ટ આ વાત થઈ આપણે સ્ટીયરિંગ મિકેનિઝમની, પહેલો ફંક્શન્સ આપણે એ જોયો, સ્ટીયરિંગ મિકેનિઝમ મુખ્ય કાર્ય વળાંક સમયે ફ્રન્ટ વ્હીલને એંગ્યુલર મોશનમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે સ્ટીયરિંગ મિકેનિઝમના। બીજા ફંક્શન શું છે, જ્યારે વ્હીકલ સીધી લાઇનમાં જતું હોય એટલે કે સ્ટ્રેટ રોડ કન્ડિશનમાં જતું હોય ત્યારે તેને ડાયરેક્શન સ્ટેબિલિટી રાખવાનું, એક જ ડાયરેક્શન સ્ટેબિલિટી રાખવાનું કામ પણ કોણ કરે છે, સ્ટીયરિંગ ફંક્શન, સ્ટીયરિંગ મિકેનિઝમ છે। દરેક સમયે રોડને વ્હીલને સંપૂર્ણ રોલિંગ મોશન પૂરું પાડવાનું કામ કોણ કરે છે, સ્ટીયરિંગ મિકેનિઝમ કામ કરે છે। ટર્ન લીધા પછી યસ સ્ટીયરિંગ મિકેનિઝમનું બીજું પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, પ્રાઇમરી ફંક્શન એ છે કે તમે ટર્ન તો લઈ લીધો પણ ટર્ન લીધા પછી વ્હીકલને સીધું તો કરવું પડશે ને, ટર્ન પૂરો થઈ ગયા પછી પાછું સ્ટેટ કન્ડિશનમાં વ્હીલને લાવવા પડશે, રાઈટ? તો વ્હીલને પાછા સ્ટેટ કન્ડિશનમાં ફરીથી લાવવા માટે શું કરવું પડશે, ફરીથી એને જે ડાયરેક્શનમાં તમે ફેવર્યું હતું એની ઓપોઝિટ ડાયરેક્શનમાં, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં ફેવર્યું હોય તો એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં ફરીથી તમારે સ્ટીયરિંગ વ્હીલ પાછું રોટેટ કરાવવું પડશે। તેથી તમે શું થશે કે તમારું સ્ટીયરિંગ વ્હીલ છે તમારે મૂળ પોઝિશનમાં પાછા વ્હીલને મેઇન રિટર્ન પોઝિશનમાં પાછા લાવવાનું પણ કાર્ય કરે છે સ્ટીયરિંગ મિકેનિઝમ। ટર્ન લીધા પછી વાહનને સીધી લાઇનમાં લાવવાનું ટૂંકમાં કામ કરે છે। ટાયરનું વિયર એન્ડ ટિયરિંગ જેટલું ઓછું થાય એ પણ એનું મેઇન ફંક્શન છે સ્ટીયરિંગ મિકેનિઝમનું, કારણ કે તમે પહેલાંના હાર્ડ સ્ટીયરિંગ તમે જોયા હતા 3-4 વખત તમે ફેરો ત્યારે તમારું ફરો તો ટાયર કેટલું વિયર થતું હશે, રાઈટ? તો જેમ બને એમ ટાયરનો ઘસારો ઘટાડવાનું પણ કામ કરે છે તમારું સ્ટીયરિંગ મિકેનિઝમ। તો આ ફંક્શન્સ બધા છે સ્ટીયરિંગ મિકેનિઝમના। જરૂરિયાત એનો જોઈએ, કેવી જરૂરિયાત હોય, કેવી સ્ટીયરિંગ મિકેનિઝમ હોવું જોઈએ, તો હાઈ એક્યુરેસીવાળું અને સરળતાથી ઓપરેટ થઈ શકે તેવું તમારું સ્ટીયરિંગ મિકેનિઝમ હોવું જોઈએ। તો ત્રીજો ક્વેશ્ચન આપણે જોઈએ, નેસેસિટી ઓફ ગુડ સ્ટીયરિંગ મિકેનિઝમ અથવા રિક્વાયરમેન્ટ ઓફ સ્ટીયરિંગ મિકેનિઝમ કેવી હોય છે, તો કે ઇઝીલી એક્યુરેસીવાળું અને ઇઝીલી ઓપરેટ થઈ શકે તેવું હોવું જોઈએ, ડ્રાઈવરના ઓછામાં ઓછા ફોર્સથી લેસ ડ્રાઈવર એફર્ટથી તમારું આ સ્ટીયરિંગ મિકેનિઝમ તમારું ઓપરેટ થઈ શકે તેવું હોવું જોઈએ। જ્યારે ફ્રન્ટ વ્હીલનો સ્લિપ એંગલ પાછળના વ્હીલ સ્લિપ એંગલ કરતાં ઓછો હોય, એટલે કે બંનેના ફ્રન્ટ એક્સલ અને રિયર એક્સલના એંગલને પણ સેટિંગ કરી શકે તેવું હોવું જોઈએ। તો સેકન્ડ ક્વેશ્ચન તમારો આજનો એ નીકળશે કે
કે વોટ ઇઝ ધ ફંક્શન ઓફ સ્ટીયરિંગ મિકેનિઝમ. અને પહેલો ક્વેશ્ચન મેં તમને કયો કીધો, વોટ ઇઝ ધ ફંક્શન ઓફ ફ્રન્ટ એક્સલ. ફ્રન્ટ એક્સલ અને સ્ટીયરિંગ મિકેનિઝમના બંનેના તમારે કાર્યો લખવાના છે. આજના બે ક્વેશ્ચન્સ તમારે આ રહેશે. નેક્સ્ટ હવે તમારે પાર્ટ્સ તમને મેં લિસ્ટ આઉટ કરાવ્યું સ્ટીયરિંગ મિકેનિઝમના મુખ્ય ભાગો, સ્ટીયરિંગ વ્હીલ, સ્ટીયરિંગ કોલમ, સ્ટીયરિંગ ગિયરબોક્સ, ટ્રેક રોડ, ટ્રેક આર્મ, ટાઈ રોડ, બોલ જોઈન્ટ, ફ્રન્ટ એક્સલ, સ્ટબ એક્સલ, કિંગ પિન અને વ્હીલ. આટલા પાર્ટ્સ જે છે તે તમને હું પીપીટીના માધ્યમથી તમને બતાવીશ રિયલ પાર્ટ્સ નેક્સ્ટ લેક્ચરની અંદર, અને તમને એને એક પ્રેઝન્ટેશન વિડીયો પણ બતાવીશ નેક્સ્ટ લેક્ચરની અંદર કે એકચ્યુઅલી સ્ટીયરિંગ મિકેનિઝમ કામ કઈ રીતના કરે છે. બીજું આપણે સ્ટીયરિંગ ગિયર બોક્સના પ્રકારના પણ ચર્ચા કરીશું. થેન્ક યુ.